મારા ભાઈ માટે ફરી મને લખવાનું મન થાય અને દિલથી મેં લખેલું હોય ત્યારે પણ ભાઈ તને પહેલા જ કહું છું, આ બેન તારી ભેગી છે અને તારી કુળદેવી અને માં તારી છે ને ભેગી છે, મેલડી ભેગી છે. પહેલા યાદ રાખજે જરૂર. હું એકલો રહી ગયો છું ખરેખર. હસતો હતો બધાની વચ્ચે પણ અંદરથી તૂટતો રહ્યો. બધા સાથે હતા છતાં હું દુનિયા સામે એકલો રહી ગયો. હું નાકામ થયો ને તો બધા મારી સામે હતા, પણ જ્યારે હું કામયાબ થયો ને ત્યારે બધા મારી પાસે હતા, પણ છતાં હું સમજી ગયો કે હું એકલો રહી ગયો. પ્રેમ હતો, આશા હતી, સપનાઓ હતા, પણ બધું જ ધીમે ધીમે છે ને હાથમાંથી સરકતું ગયું. અને એક દિવસ છે ને મેં રાતે તારાઓને પૂછ્યું કે ખરેખર શું હું એકલો રહી ગયો? અને જવાબમાં માત્ર મને એટલું જ મળ્યું કે તું છોકરો છો ને એટલે તું હંમેશા બધાની સાથે રહીને પણ તું એકલો રહી ગયો. કે તું એકલો રહી ગયો, પણ છતાં તને એટલું જ કહું છું ભઈલા તું હંમેશા હસતો રહેજે, મેલડી તારી સાથે છે. જય મા મેલડી. મારા ભાઈ માટે ફરી મને લખવાનું મન થાય અને દિલથી મેં લખેલું હોય ત્યારે પણ ભાઈ તને